હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ખસ્તા અને ચટપટા કાજુ નમકપારા। આ નમકપારા ઘરે બનાવવા એકદમ આસાન છે અને ફટાફટ બની જાય છે। આ નમકપારા બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે। તો ચટપટા મસાલા સાથે કાજુ નમકપારા બનાવવાનું શરૂ કરીએ। કાજુ નમકપારા બનાવવા માટે 2 કપ મેંદો એડ કરીશું એક વાસણની અંદર। નમકપારાને ક્રિસ્પી બનાવવા માટે 2 મોટી ચમચી રવો એડ કરીશું। રવો એડ કરવાથી આપણા નમકપારા છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે। અડધી ચમચી અજમો એડ કરીશું હાથેથી મસળીને। એક ચમચી આખું જીરું એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું। બધા મસાલાને મિક્સ કરી લઈશું। મસાલા મિક્સ થઈ ગયા છે। હવે મોણ માટે મેં અહીંયા 3 મોટી ચમચી ગરમ તેલ લીધું છે, એ એડ કરીશું। ચમચીથી મિક્સ કરી લઈશું। આની અંદર ગરમ તેલ એડ કરવાથી કાજુ નમકપારા છે એકદમ ક્રિસ્પી બને છે, એટલે આની અંદર ગરમ તેલનું મોણ આપવાનું છે આપણે। હવે હાથેથી બરાબર મોણ આપી દઈશું, આવી રીતે મસળીને। આ રીતે હાથેથી મસળવાથી લોટમાં એકદમ બરાબર મોણ લાગે છે। તો આપણું અહીંયા મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે। તો અહીંયા આપણું મોણ છે એ પરફેક્ટ છે। આ રીતનું મુઠ્ઠી પડે એવું મોણ આપણે આપવાનું છે। અહીંયા લોટમાં મોણ લાગી ગયું છે। હવે લોટ બાંધી લઈશું। તો મેં અહીંયા 1 કપ પાણી લીધું છે, જરૂર પડે એટલો પાણીનો ઉપયોગ કરીશું। અહીંયા થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું। એકસાથે વધારે પાણી નથી એડ કરવાનું। અહીંયા આપણે કડક લોટ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયો છે। અહીંયા આપણે કઠણ લોટ બાંધવાનો છે, તો તેના માટે મેં અહીંયા અડધા કપ પાણીનો ઉપયોગ કરેલો છે। તો હવે લોટને મસળી લઈશું। લોટને બરાબર મસળેલો હશે તો કાજુ નમકપારા છે એકદમ સરસ બનશે। એટલે હવે આપણે 10 મિનિટ આ રીતે મસળી લઈશું લોટને। દસ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ પણ મસળાઈ ગયો છે। આ રીતનો એકદમ સ્મૂથ લોટ બનાવવાનો છે। તો આપણો લોટ છે એકદમ સ્મૂથ થઈ ગયો છે। હવે લોટમાંથી એક લુઓ લઈશું। લુઆને આ રીતનો ગોળ બનાવી લઈશું અને આ રીતે થોડો પ્રેસ કરી દઈશું। અહીંયા આપણે કોરા લોટનો પણ ઉપયોગ નથી કરવાનો। હવે વણી લઈશું। અહીંયા થિકનેસ આપણે એક સરખી રાખવાની છે, એટલે બધી બાજુથી એક સરખું વણવાનું છે। આપણે જે આ રોટલી વણી છે એની જાડાઈ છે એક સરખી રાખીશું આ રીતની। તો આપણા કાજુ નમકપારા છે એક સરખા બને। હવે અહીંયા કાજુનો શેપ આપવા માટે મેં અહીંયા ઢાંકણ લીધું છે। અહીંયા તમે કોઈ પણ ઢાંકણ લઈ શકો। તો હવે આપણે શેપ આપી દઈશું। તો અહીંયા તમે કોઈ પણ બોટલનું ઢાંકણ લઈ શકો। હવે આ રીતે શેપ આપી દઈશું। આ રીતનો તો આવી રીતે બધા કાજુ નમકપારા આપણે બનાવી લઈશું શેપ આપીને।
તો હવે આવી રીતે બધા કાજુ નમકપારા બનાવીને તળી લઈશું. મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધેલું હતું, તેલ ગરમ થઈ ગયું છે. તો હવે કાજુ નમકપારાને તળી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખીશું. જો અહીંયા તેલ વધારે ગરમ થઈ જશે તો કાજુ નમકપારા છે અંદરથી પોચા બનશે, ક્રિસ્પી નહીં બને. એટલે અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી બને. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું, એટલે બરાબર તળાઈ જાય. કલર ધીમે ધીમે ચેન્જ થતો જાય છે. આપણે અહીંયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી થશે. કાજુ નમકપારા તળાઈ ગયા છે અને કલર પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. હવે કાઢી લઈશું. કાજુ નમકપારાને આ રીતે નિતારીને કાઢી લઈશું. હવે આવી રીતે બધા કાજુ નમકપારાને તળી લઈશું. કાજુ નમકપારા તળાઈ ગયા છે. હવે એને ચટપટો સ્વાદ આપવા માટે મસાલા એડ કરીશું. તો મસાલામાં અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ચાટ મસાલો, 1/4 ટીસ્પૂન મરી પાવડર, થોડું મીઠું એડ કરીશું. મીઠું અહીંયા વધારે નથી નાખવાનું, આપણે લોટમાં એડ કરેલું હતું. તળેલા લીમડાના પાન, મીઠા લીમડાના પાન એડ કરવાથી ટેસ્ટ સરસ આવે છે. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. કાજુ નમકપારા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તમે ખાઈ શકો. તો આ રીતના એકદમ મસાલેદાર તૈયાર થઈ ગયા છે.